हरि ओम तत्सत जय गुरुदत्त। हरि ओम तत्सत जय गुरुदत्त। हरि ओम तत्सत जय गुरुदत्त। माला कमंडल से करनी चुनामा, डमरू त्रिशूल वचना कर्मा विराजे। ऊंचा द्विहस्त कमले शुभ शंख चक्र, एवानम विधि हरीश स्वरूप दत्त। जय योगेश्वर दत्त दया, तुझ एक जग मां प्रतिभा। अत्यंत सुया करी निमित, प्रगट्यो जग कारण निश्चित। ब्रह्मा हरिहर नो अवतार, शरणागत नो तारण हार। अंतर्यामी सतचित सुख, पार सद्गुरु विभुज समूह। जो भी अन्नपूर्णा परमाय, शांति का मंडल कर शोभाय। जय चतुर्भुज षडभुज सार, अनंत बाहु तो निर्धार। आओ शरणे बाळ जाण, ऊठ दिगंबर चाल्या प्राण। सोनी अर्जुन केरो साथ, ईशो पूर्वे तू साक्षात। આ છે અમારું સોલાનું દત્ત મંદિર. સોલા દત્ત મંદિર પરમ પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજ. જુઓ, આજે નવું વર્ષ છે, બેસતું વર્ષ છે. બાપજીના દર્શન કરીએ. ચલો, બાપજીના આંગણામાં એવી ફર્સ્ટ ક્લાસ રંગોળી કરેલી છે, જોરદાર છે, અદભુત. બાપજી તે બાપજી જ છે ખરેખર. બાપજીના સાનિધ્યમાં જે આવ્યા છે ન્યાલ થઈ ગયા છે. મારો જ અનુભવ બોલું છું. હું નાનો હતો ત્યારથી બાપજીના સાનિધ્યમાં છું. ખરેખર બાપજી અમારા ફેમિલીમાં, કુટુંબમાં, બધે નસ નસમાં વસેલા છે. અને આ દત્તભાવની તો અમારા કુટુંબમાં, ફેમિલીમાં કોઈ બી કોઈ દત્તભાવ નહીં આવે. દત્તભાવની ખરેખર ન્યાલ થઈ જાય. આ સોલા અમારા પરમ પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજનું મંદિર છે. આના પછી હું તમને સરખેજનું દત્ત મંદિર બતાવીશ. આ નવા વર્ષના બાપજીના દર્શન કરવા નીકળ્યા છે. પહેલાં જ મારો દર વર્ષે નિયમ છે, બાપજીના પહેલાં દર્શન કરી દઉં, પછી જ બધે જવું છે. જો બાપજી, મારા બાપજી. માત્રે ચંતુએ પહોંચાડ્યો શ્રી શૈલેજે. એક સાથે આઠ સ્વરૂપ, ધરી દેવ કમનો કરો. संतोष्यामि च भक्त सुजात, आपी पर जाओ साक्षात। यवन राजनी चाणी पीठ, जात पातनी तने न छेड़। राम कृष्ण रूपे ते कीधी लीलाओं कई ते। तार्या पत्थर गणिका व्यास, पशु पंखी पण तुझने साथ। अधमो धारण ताરું નામ, ગાતા સરેન સાશાકા. આજે વ્યાજે પાજી સર્વ, જળ સ્મરણ માત્રથી સર્વ. મુખ ચોટ ના લાગે જાણ, આમે નર કરને નિર્વાણ. સાકળ શાકળ બેસાસુ, ભૂત પિશાચો ચલસુ. दासे मुट्ठी दईने तुर, दत्त धूम सांभळता मूल। करी धूप गाए जय, दत्त भावनिया सत्य। सुधरे सेना बनने लोग, रहे न तेने जाए शो। दासी सिद्धि कहनी थाय, धूप दारिद्र ना जाए। पावन गुरुवारे नितने, करे पाठ पावन प्रेम। यथावकाशे नित्य नियम, लेने कभी न कर लेयम। अनेक रूपे जभन, बच्चा लड़े न मायारम। सहस्त्र नामे नामीए, दत्त दिगंबर संग छे। बंधु तुझते वारंवार, वेद श्वास तारा निर्धार। खाके वर्णवता जासे, कौन राख प्रभु बहुत
શ્રેષ્ઠ વેશ અનુભવ તૃપ્તિનો ઉદ્ગાર સુણી હસે તે ખાશે માત તપસી તત્વમસીએ દેવ બોલો જય જય શ્રી ગુરુદેવ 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 બોલો જય જય શ્રી ગુરુદેવ. દોસ્તો, હું વિષ્ણુ પ્રજાપતિ. આ સોલા દત્ત મંદિર છે. અમારા પરમ પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજનું દત્ત મંદિર. તો જુઓ, નવા વર્ષના બધાને બાપજીના આશીર્વાદ ફળે એવી મારી શુભકામના. જુઓ, સોલા દત્ત મંદિર, સોલા ભાગવત વિદ્યાપીઠની બાજુમાં આવેલું છે દત્ત મંદિર. આ રૂકમામાં બાપજીના માતૃશ્રી. હા, અને જુઓ નેચરલ છે એકદમ. હવે આપણે સરખેજ દત્ત મંદિરે બાપજીના દર્શન કરવા જઈએ છીએ. આ સરખેજ દત્ત મંદિર છે. સરખેજ દત્ત મંદિર, પરમ પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજ. તો જુઓ, અહીંયા શાંતિ અને મૌન અનિવાર્ય છે, માટે હું બધું બહુ બોલી શકતો નથી. ખરેખર જુઓ તમે, આ બાપજીની ચરણ પાદુકા છે. ચરણ પાદુકાના દર્શન કરો. અને બાપજી તો ખરેખર ધન્ય છે. જે બાપજીને માને છે, જે રંગ પરિવારના સદસ્યો છે, ખરેખર બાપજી તો બાપજી જ છે. અને જે માને છે બાપજીને માને જ છે, સવાલ જ નથી. આ વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ. મૌન અનિવાર્ય છે, એટલે બહુ બોલાય એવું નથી. આ તો હું પાછળથી તમને રેકોર્ડ કરીને બતાવું છું. બાકી મંદિરમાં જાઓ તો તમને એવી શાંતિની અનુભૂતિ થાય, ખરેખર મન પ્રફુલ્લિત થઈ જાય. આ મારા બાપજી શ્વાસે શ્વાસે દત્ત નામ શ્વાસ. જો અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. તો આ સરખેજમાં દત્ત મંદિર છે. સરખેજ મારા બાપજીનું પિયર કહેવાતું. અને ખરેખર સરખેજ તમે જાઓ, ગુરુવારે જાઓ, સવારના વહેલા જાઓ 5-6 વાગે, અને જુઓ મનને કેવી શાંતિ મળે છે, અનુભૂતિ કેવી થાય છે. મારો અનુભવ બોલે છે. આ મારું સરખેજ બાપજીનું પિયર, અમારા પરમ પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજ, એમનું આ પિયર કહેવાય છે સરખેજ. સરખેજ બાપજી પિયર માનતા હતા કે એમનું પિયર છે આ. જુઓ, ખરેખર રમણીય છે. તમે જાઓ, મનને શાંતિ મળે. ખરેખર બધા ટેન્શન તમે ભૂલી જશો. હું તો દર ગુરુવારે જતો હતો. હમણાંથી મારું બધું કામ ડિસ્ટર્બ થઈ ગયું છે. તો ચલો, બાપજીને અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. તો ફરી નવા વિડીયો સાથે મળીશું. હું આપનો મિત્ર શ્રીરંગ.